ગુડ આફ્ટરનૂન એનજીસી કૃષ્ણ. આજે આપણે ધોરણ 5 માં ચેપ્ટર નંબર 4 ભાગ અને પૂર્ણ ગઈકાલે આપણે એમાં સમજ્યા હતા, આજે એમાં અલગ સમજીશું. હવે આપણો પ્રશ્ન શું છે કે નીચે આપેલી આકૃતિ માટે આચ્છાદિત અને અનાચ્છાદિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. મેં તમને કાલે સમજાવી દીધું, આચ્છાદિત એટલે શું કે આકૃતિમાં જે કલર વાળો રંગીન ભાગ હોય ને એને આચ્છાદિત કહેવાય, અને કલર વગરનો ભાગ હોય ને એને અનાચ્છાદિત કહેવાય. તો અહીંયા તમને અલગ અલગ આકૃતિ આપેલી છે, એમાં આચ્છાદિત ભાગ કયો છે અને અનાચ્છાદિત કયો છે તે દર્શાવવાનું છે. તો જો પહેલી આકૃતિ છે બરાબર, આમાં કુલ ટોટલ ખાના કેટલા છે? આકૃતિમાં જેટલા ખાના હોય ને એ છે ને પહેલા છે ને છેદમાં આવશે, એ બેમાં છે ને સરખા જાય. તો ટોટલ ખાના કેટલા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. તો ટોટલ ખાના હંમેશા છેદમાં જ આવશે. ટોટલ ખાના સીમા આવે છેદમાં. પૂરા અને કલર વાળો ભાગ કેટલો છે? 1 2 3 4. તો 4 ના છેદમાં 16. કલર વાળો હોય એને આચ્છાદિત કહેવાય, અને કલર વગરના ખાના કેટલા બાકી રહ્યા? 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. તો બરાબર, તો જો કલર વાળો ભાગ એ અંશમાં આવે, કલર વગરનો હોય અહીંયા અનાચ્છાદિત, અને કલર વાળો હોય આચ્છાદિત, અને ટોટલ ખાના હોય છેદમાં આવે. હવે જો આના છેદ ઉડે બરાબર, 4 ના ઘડિયામાં ક્યાં 16 આવે? ચોકે ચોકે 16. તો ચોકે ચોકે 16. તો આના છેદમાં 4, અને અહીંયા ઉપર કાંઈ ન હોય એટલે શું હોય? અંશમાં 1 હોય. અંશમાં કાંઈ ન હોય તો 1 તો હોય જ. આપણે છેદ જ્યાં સુધી ઉડે ત્યાં સુધી ઉડાડવાના. હવે જો 12 ના છેદમાં 16, તો ચલો 2 અને 6 છે, તો 2 ના ઘડિયામાં 12 ક્યાં આવે? 2 6 12 થાય. આ બે વસ્તુ છે ને એક ઘડિયામાં આવવી જોઈએ, એ રીતે તમારે છેદ ઉડાડવાના. 2 ના ઘડિયામાં 16 ક્યાં આવે? 2 8 16. ચલો હજી 6 અને 8 પણ 2 ના ઘડિયામાં આવે, તો 2 3 6 અને 2 4 8. તો 3 ના છેદમાં 4. એટલે આવી રીતના છેદ ઉડાડવાના, જ્યાં સુધી પૂરેપૂરું ભાગ ન ઉડે ત્યાં સુધી તમારે છેદ ઉડાડવાના. હવે બીજી આકૃતિ છે, એમાં પણ આચ્છાદિત ભાગ અને અનાચ્છાદિત ભાગ. આચ્છાદિત ભાગ એટલે કલર વાળો અને અનાચ્છાદિત એટલે કલર વગર. આમાં જો ટોટલ ખાના કેટલા છે? 8 ખાના છે, તો છેદમાં તો તમારે 8 જ આવશે બરાબર. હવે કલર વાળો ભાગ 1 છે અને કલર વગરનો ભાગ 7 છે. તો હવે 1 ના ઘડિયા, હવે આના છેદ ન ઉડે, કારણ કે એક સંખ્યા અવિભાજ્ય છે અને બીજી વિભાજ્ય છે. બે સંખ્યા વિભાજ્ય, વિભાજ્ય એટલે ભાગ પડતા એવી હોય તો જ છેદ ઉડે. સમજાણું? એટલે અંશમાં કલર વાળું લખવાનું અને છેદ આચ્છાદિત ભાગમાં કલર વાળું અને અનાચ્છાદિત ભાગમાં કલર વગરનું. અને છેદ તો બે સરખા જ આવશે, કારણ કે જેટલા ટોટલ ખાના હોય એ છે. હવે ત્રીજું છે, જો ટોટલ ખાના કેટલા છે તો છેદમાં કેટલા લખી નાખવાના? 6. કલર વાળા ખાના કેટલા છે? 1 2 3. તો 3, અને કલર વગરના 1 2 અને 3. તો 3. હવે 3 ના ઘડિયામાં 6 આવે, તો હા આવે. 3 2 6. તો 1 ના છેદમાં 2. 3 2 6. તો 1 ના છેદમાં 2. સમજાઈ ગયું આટલું કે કલર વાળો ભાગ હોય આચ્છાદિત, અને કલર વગરનો હોય અનાચ્છાદિત ભાગ. જ્યાં સુધી તમારે છેદ ઉડે ત્યાં સુધી તમારે છેદ ઉડાડવાના છે. હવે શું છે કે નીચે આપેલા જૂથને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. જૂથ એટલે ખબર, આપણે રમત રમતા કે કેટલા રે કેટલા, તમે કયો એટલા, પછી આપણે જૂથમાં ગોઠવાઈ જતા. તો જો અલગ અલગ પ્રકારના શેપ આપેલા છે, અહીંયા મેં રાઉન્ડ છે, આ ચોકલેટ છે, આ ચોરસ છે. તો અલગ અલગ પ્રકારની બધી વસ્તુ હોય, એપલ આપેલું હોય, ચોકલેટ હોય, આઈસ્ક્રીમ નો કોન હોય, બધું હોય છે બરાબર. તો હવે જો આમાં ટોટલ કેટલા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18. ટોટલ ખાના કેટલા છે? 18 ખાના છે. તો જેટલા જેટલા વસ્તુ હોય ને એ છેદમાં લખવાની. હવે જૂથ એટલે જો આખું એક જૂથ દર્શાવેલું છે, આખું ચોરસ કરેલું છે, એમાં કેટલા છે અંદર? તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12. તો અહીંયા 12 લખવાનું. એટલે જૂથમાં હોય એ અંશમાં લખવાનું, અને પૂરા બધાય જે ટોટલ ખાતો એ છેદમાં લખવાનું. આના જેવું કે કલર વાળું હોય અંશમાં અને ટોટલ હોય છેદમાં. હવે 12 અને 18 બરાબર, 2 ના ઘડિયામાં ક્યાં 12 આવે? 2 6 અને 2 9. તો 6 ના છેદમાં 9. હવે જો બરાબર, હજી આના ભાગ આવે. 6 અને 9 બે સેના ઘડિયામાં આવે? 3 ના ઘડિયામાં. આવી સંક્ષિપ્ત રૂપ, અતિ સંક્ષિપ્ત રૂપ, જ્યાં સુધી તમે નાનામાં નાનું રૂપ આવે ત્યાં
હજી તમને જો છેદમાં નો ખબર હોય તો કહી દઉં કે જો જે જૂથ હોય એ અંશમાં ટોટલ હોય એ છેદમાં. હવે 12 અને 18 આવ્યું તો આપણે છેદ ઉડાડવાના 12 અને 18 બે એક ઘડિયામાં આવવા જોઈએ. તો બરાબર શેમાં આવે? બે ના ઘડિયામાં બે આવે. તો બરાબર 2 6 12 અને 2 9 18 તો 6 અને 9 વધ્યા તો આ 6 અને 9 કર્યું. હવે 6 અને 9 કોના ઘડિયામાં આવે? 3 ના ઘડિયામાં. તો 3 2 6 અને 3 કેરી 9. હવે જો આ ચોરસ છે, ટોટલ કેટલા ચોરસ છે? 3 ને 3 6, 3 9, 3 12 ને 3 15. 15 ચોરસ છે અને જૂથ કરાયા કેટલા છે? 3. હવે 3, હવે જો 3 ના ઘડિયામાં 15 આવે, શું આવે? 3 5 15. તો આનું શું થાય આપણે? તો કે કાઈ ઉપર ન હોય તો શું હોય? એક તો હોય જ, તો 1 ના છેદમાં 5. સમજાઈ ગયું આટલું? હવે આ ચોકલેટ છે, ચોકલેટ ટોટલ કેટલી છે? 3 ને 3 6, 3 9 12 અને 15. તો કેટલી ચોકલેટ છે? 15. જૂથ કરેલી કેટલી છે? 6. બરાબર. હવે 6 અને 15 બરાબર બે ના ઘડિયામાં તો ન આવે, કારણ કે એક એવી સંખ્યા છે અને એક બેકી સંખ્યા છે. બે વસ્તુ અંશ અને છેદ એક જ ઘડિયામાં આવવું જોઈએ. તો 6 અને 15 3 ના ઘડિયામાં આવે તો 3 2 6 અને 3 5 15. તો આનો જવાબ શું આવે? 2 ના છેદમાં 5. સમજાઈ ગયું આટલું બધાને? જય શ્રી કૃષ્ણ.